MSCIએ મૂડ બગાડ્યો. લોકોને એક્સપેક્ટેશન હતી કે ફંડ ફ્લો નવો આવશે, જે નહીં આવે. આ સમાચાર પર આટલા મોટા હેવી વેઇટ સ્ટોક્સમાં 3 મહિનાના જે ગેઇન્સ હતા તે બધા વાઇપ આઉટ થઈ ગયા. 80,000 કરોડની માર્કેટ કેપ ધોવાઈ ગઈ. અને મર્જડ એન્ટિટી આપણે જાણીએ છીએ કે તેનું કામ કેવું છે, તેઓ કઈ રીતે કામ હજુ પણ અહીંયાથી વધારશે, પણ રિએક્શન બહુ મોટું આવી ગયું. મયુરેશ, થોડું સમજવાનું રહેશે આ સિચ્યુએશનને, અને માર્કેટની પણ વાત કરીએ સાથે સાથે. આફ્ટરનૂન નહીં, એબ્સોલ્યુટલી આઈ થિંક જે ટેકનિકલ એડજસ્ટમેન્ટ હતી મારા હિસાબે આઈ થિંક જે માર્કેટની એક્સપેક્ટેશન હતી કે આઈ થિંક ઇન્ફ્લોઝ આવશે. હવે આઈ થિંક ઇન્ફ્લોઝ તો આવે નહીં, અને આટલા માટે આઈ થિંક યુ આર પ્રોબબ્લી સીઈંગ ધેટ ડિસઅપોઇન્ટમેન્ટ હેપન બેઉ સ્ટોક્સમાં. સિનર્જીસ છે I think from operations. I think that should also have a sustained expectation in terms of return ratios. I think markets is probably expecting numbers to probably improve at a very reasonable and steady pace. क्या ना क्या. तो हमारे सब I think portfolio stocks છે. There is no two ways about it. I think જે technical adjustment ના કારણ આજે જે knee-jerk reaction જોવા મળ્યો, I think એ short-lived રહેશે. क्या ना क्या I think markets will revert back to fundamentals. જે મારા હિસાબે I think બહુ solid છે. ક્લિયરલી આ વાત તો છે જ. અને સાથે સાથે જે પરિણામો પણ આવ્યા હતા, ગઈકાલે જ હજુ તો રેકોર્ડ હાઈ બનાવ્યા હતા આપણે HDFC લિમિટેડ, HDFC બેંકમાં. અને પછી હવે જ્યારે આજની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ 3 મહિનાના ગેઇન્સ બધા જ એકસાથે વાઇપ આઉટ થતા જોવા મળ્યા, અને બહુ મોટી વેચવાલી આપણને જોવા મળી. અચ્છા, હવે માર્કેટની સિચ્યુએશન પણ સાથે સાથે થોડું સમજવાની કોશિશ કરીએ મયુરેશ, કેમ કે અમેરિકામાં પણ સેન્ટિમેન્ટ ખરડાયા છે. જે રિજનલ બેન્ક્સ છે પર્ટિક્યુલરલી, એની ચિંતાઓ પણ છે. પણ આપણે હવે એ સવાલ વારંવાર આપણે આમ તો પૂછી જ રહ્યા છીએ, પણ અગેન આને થોડું રીટેસ્ટ કરવાનું રહેશે જ્યાં સુધી અફર્મેશન નથી આવી જતું કે જે અમેરિકાની સ્થિતિ છે, એમની બેંકની ચિંતાઓ છે, તેને અને આપણે કેટલું લાગે વળગે છે, અને કેટલું રિએક્શન, કેટલું આપણે, કેમ કે 2-4 દિવસથી તો માર્કેટ રિએક્ટ કરતું જ નહોતું. આજે પણ HDFCના આપણા પોતાના રિઝલ્ટ પરિણામો છે અને કારણો છે કે જેના કારણે થઈને રિએક્ટ કરી રહ્યા છે ભારતીય માર્કેટ્સ. બાકી અમેરિકન માર્કેટ્સની સાથે લગભગ હમણાં તો કંઈ લાગતું ભડકતું નથી ભારતીય માર્કેટ્સને. આ પણ થોડું જે કોરિલેશન છે મયુરેશ, જે ટ્વિસ્ટ થઈ રહ્યું છે તે સમજવાનું રહેશે આપણે. આઈ મીન લાસ્ટ ટાઈમ પણ આપણે જે વાત કરેલી, આઈ થિંક જે ઇશ્યુ છે સ્પેસિફિકલી બેન્કિંગ સિસ્ટમને લઈને યુએસ બેંક્સ માટે, ઇટ ઇઝ મોર રિજનલ બેંક્સ ઇન નેચર. અને ક્યાં ના ક્યાં આઈ થિંક જે રિજનલ બેંક્સના ઇશ્યુઝ છે દેટ ઇઝ મોર એમિનેટિંગ ફ્રોમ ધી એસેટ થયું, અને એના કારણે આઈ થિંક જે ઇનહેરન્ટ આઈ થિંક લોસીસ બેર કરવા પડ્યા. આઈ થિંક ઇટ કેમ ટુ એઝ નોન એઝ ધ રન ટુ ધ બેંક, જ્યાં ડિપોઝિટ વિડ્રોલ્સ એક્સેટ્રા સ્ટાર્ટ થઈ ગયો. તો ક્યાં ના ક્યાં આઈ થિંક દેટ ઇઝ એન ઇશ્યુ વિચ ઇઝ પ્રોબેબલી રિસ્ટ્રિક્ટેડ ટુ યુએસ બેંક્સ. પણ ક્યાં ના ક્યાં આઈ થિંક તમે જે જોશો કે આઈ થિંક જે આપણા ઇન્ડિયન પોતાના બેંક છે, આઈ થિંક એસેટ ક્વોલિટી પ્રેશર્સ હેવ કમ ઓફ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. ઇનફેક્ટ GNPAs, નેટ NPAs આર વન ઓફ ધ લોએસ્ટ પાછલા 4 વર્ષોમાં. એસેટ ક્વોલિટી પ્રેશર્સ ઓછા થઈ ગયા છે, પ્રોવિઝન કવરેજ વધ્યું છે, ડિપોઝિટ ગ્રોથ હેઝ ઓલ્સો સીન સ્ટેલર ગ્રોથ, અને જે એડવાન્સીસ છે સિસ્ટમમાં દેટ ઇઝ ઇન્ક્રીઝિંગ એટ અ વેરી વેરી ફાસ્ટ ક્લિપ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક નિમ મોડરેશન ડેફિનેટલી થશે, પણ ઓવરઓલ મારા હિસાબે આઈ થિંક બેલેન્સ શીટ ડાયનામિક્સ હેવ ઇમ્પ્રુવ્ડ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. કેપિટલ એડવોકેસી remain strong, and government is committed in terms of providing capital if and when needed. Last but not least, the interest rate cycle છે, I think we have probably hit the nadir. એટલા માટે I think આપણા peak આવી ગયા છે. મારા પોતાના હિસાબે I think over the next few months and as we approach the general elections, as inflationary pressures Indian context માં ઓછા થવા લાગશે and we come close to that 4.5% mark, my take is, my personal opinion, October, November, I think RBI will initiate a rate cut process far earlier than what other bankers will do. And a fresh impetus આપશે આપણા બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સિસ્ટમમાં. તો મારી હિસાબે આઈ થિંક ગ્લોબલ ક્રાઇસિસ માટે ઇવન ઇફ ઇટ અનફોલ્ડ્સ રિજનલ લેવલ ઉપર યુએસમાં થોડો ઝટકો ડેફિનેટલી લાગશે, બટ આઈ થિંક ઇટ શુડ બી શોર્ટ લિવ. આર સિસ્ટમ અને આર ઇકોનોમી એઝ આઈ ઓલવેઝ મેન્ટેન્ડ ઇઝ ઇન અ ફાર બેટર સ્ટેટ. અને પાછું રિપીટ કરીશ કે આઈ થિંક ધીસ ઇઝ નોટ જસ્ટ ઇન્ડિયાઝ ફાઇનાન્શિયલ યર, આ વર્ષ ઇન્ડિયાનો છે અને આ સેન્ચુરી ઇન્ડિયા. એબ્સોલ્યુટલી. અને મારી હિસાબે આઈ થિંક ઓફટેક શુડ બી આ ક્વાર્ટર માટે તો સરસ રહે છે જ, પણ વિથ ધ એક્સપેક્ટેશન ઇન ટર્મ્સ ઓફ મોર પાવર ડિમાન્ડ એઝ યુ રાઇટલી પોઇન્ટેડ આઉટ, ક્વાર્ટર 1માં પણ આઈ થિંક રિયલાઇઝેશન અને વોલ્યુમ ગ્રોથ ઠીકઠાક રહેવી જોઈએ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક જે ઈ ઓપ્શન વોલ્યુમ્સ છે દેટ શુડ પ્રોબેબલી ડ્રાઈવ ઓવરઓલ રેવન્યુ ગ્રોથ, અને ક્યાં ને ક્યાં જે એવરેજ રિયલાઇઝેશન છે પર ટન દેટ શુડ શો સિગ્નિફિકન્ટ સાઇન્સ ઓફ ઇમ્પ્રુવમેન્ટ. મારા પોતાના હિસાબે આઈ થિંક જે વોલ્યુમ ગ્રોથ છે શુડ બી ક્વાઇટ સિગ્નિફિકન્ટ આ ક્વાર્ટર માટે અને નેક્સ્ટ ક્વાર્ટર માટે, વિથ રિયલાઇઝેશન્સ ઇન એક્સેસ ઓફ 6,200 રૂપીસ પર ટન. જે FSA રિયલાઇઝેશન છે આઈ થિંક વોલ્યુમ શુડ બી ક્વાઇટ સ્ટેબલ,
looking at how much is getting evacuated and excavated. અને ક્યાં ને ક્યાં આઈ થિંક જે રિયલાઇઝેશન ગ્રોથ પણ છે 1450-1500 રૂપિયા પ્રતિ ટનમાં રહેવી જોઈએ. ક્યાં ને ક્યાં આઈ થિંક એક્સપેક્ટેશન જે છે, કારણ કે જે ઇન્ટરનલ શું સમજતો હતો ઇન્ડસ્ટ્રી માટે એઝ અ હોલ, યુરોપ સ્ટીલ કન્ટિન્યુઝ ટુ બાય હાઈ ગ્રેડ સાઉથ આફ્રિકન કોલ, જે નોન પાવર સેક્ટર માટે લાગે. અને આટલા માટે આઈ થિંક ઈ ઓપ્શન પ્રીમિયમ્સ not just for this quarter, for the better part of this year, should get sustained, which should drive EBITDA margin growth and return ratios. On top of that, I think dividend yield 9% તો I think બહુ સરસ છે. So I think optimistic રહીશ કોલ ઇન્ડિયાના earnings ને લઈને અને forecast ને પણ લઈને, at least for the next first half of the next financial. યુરોપ બિઝનેસના સિવાય તમે જુઓ તો ટાટા સ્ટીલ માટે ઓવરઓલ બધું જ સારું છે. યુરોપ બિઝનેસમાં પણ થોડા રિકવરીના સંકેતો હતા જરૂરથી. મયુરેશ, યોર ટેક, ટાટા સ્ટીલ. નહીં, એબ્સોલ્યુટલી આઈ થિંક નંબર્સ બેટર દેન એક્સપેક્ટેશન હતા. સ્પેસિફિકલી આઈ થિંક ઇન્ડિયન ઓપરેશન્સ ઉપર જે ઇબિટા પર ટન ટાટા સ્ટીલને રિપોર્ટ કર્યું છે 16,200 ની આજુબાજુ, આઈ થિંક નો એનાલિસ્ટ ઓન ધ સ્ટ્રીટ પ્રોબેબલી એક્સપેક્ટેડ ધેટ. તો આઈ થિંક જે કુકિંગ કોલ કોસ્ટ, આયર્ન ઓર કોસ્ટમાં એક ફોલ જોયું છે પ્રાઇસીસમાં, that is definitely going to aid, and the management made it very clear. થોડું lag effect થી થાય, તો I think Q2 onwards you'll probably see that. અને Q2 onwards થોડું I think subdued activity પણ થાય. એટલા માટે I think second half ની recovery is something that we can believe to come through, and on expected lines કદાચ ચાઇનામાં પણ recovery start થશે એમાં, જ્યાં construction related activity, real estate related activity will prop up prices on the LME, ferrous માટે, which is steel companies, અને non ferrous માટે પણ. Tata Steel, obviously, I think the expansion plans છે flat and longs ના to take it to almost 40 MTPA. જે debt reduction કર્યું છે 3,900 crores નું, with net debt to EBITDA staying at around 2.07 times. I think manageable છે આજની તારીખમાં, with calibrated increase in terms of capex for new plants. અને આટલા માટે I think જે કાલે રિઝલ્ટ્સ હતા I think encouraging હતા. Even European operations to a certain extent encouraging છે. Obviously, blast furnace in Netherlands is still going to take some time. અને આટલા માટે આઈ થિંક કન્સોલ નંબર્સ યુરોપ માટે ઇન્ક્લુડિંગ યુકે ઓપરેશન્સ જે એક ઓવરહેંગ છે પણ કે રેઝોલ્યુશન આવી ગયો તો આઈ થિંક એક સિગ્નિફિકન્ટ એડિશન થશે, ઇઝ ટુ બી સીન. સોફ્ટવેર ડિમાન્ડના કારણ અને રિસેશનરી ફેક્ટર્સના કારણ નોર્થ અમેરિકા અને યુરોપમાં, વિચ ઇઝ સ્ટીલ અંડર ધ રેટ હાઇક સાયકલ, જ્યાં કોર ડેટા ઇન્ફ્લેશન ઇઝ સ્ટીલ વેરી હોટ, ત્યાં ના કે આઈ થિંક સબડ્યુડ વોલ્યુમ ગ્રોથ રહેશે. પણ ડોમેસ્ટિક વોલ્યુમ ગ્રોથ શુડ સસ્ટેન બીકોઝ ઓફ ગવર્મેન્ટ ઇનિશિયેટિવ્સ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડ. અને with falling input cost and expectation second half માં કે China reopening will probably increase LME prices, એક operating leverage definitely આવશે. Is it the right time to buy right now? અમારી હિસાબે I think give it one more quarter. મારી હિસાબે હજી એક quarter પછી markets will start factoring in the worst in terms of metal company earnings. Second quarter ની પણ I think જે monsoon related inactivity હોય, I think that should also start getting factored in. અને second half ની recovery market should start pricing in. તો મારી હિસાબે I think give it one more quarter. I think એક અઠવાડિયામાં અને એક ક્વાર્ટર પછી સરસ ઓપોર્ચ્યુનિટીઝ આવશે મેટલ ઇન્ડસ્ટ્રી માટે, સ્પેશિયલી સ્ટીલ કંપનીઝ. ડેફિનેટલી 5% નીચે છે અને ખાસા એમાં ન્યૂનતમ સારું. બાકી ગઈકાલે જ મેં જોયું હતું કે અહીંયા સારું બાઇંગ જેમ HDFC લિમિટેડ, HDFC બેંકમાં હતું, તેવી જ રીતે આવી બધી સરકારી જે ઇન્સ્યોરન્સની કંપનીઓ છે, ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ અથવા તો જનરલ ઇન્સ્યોરન્સ છે, તેમાં પણ તમને સારી ખરીદારી ગઈકાલે જોવા મળી હતી. મયુરેશ? નહીં, પણ મારી હિસાબે આઈ થિંક તમે એન્યુઅલાઇઝ નંબર જોશો યશ, તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે એક્સપેક્ટેશન છે કે આઈ થિંક એક સિગ્નિફિકન્ટ અર્નિંગ્સ આઉટબીટ જોવા મળશે, એ કદાચ હેઝ ઓલવેઝ બીન લેગિંગ. ક્યાં ના ક્યાં આઈ થિંક જે નવા રીઇન્સ્યોરન્સ રેટ્સ છે, સિન્સ યુ આર સ્પેસિફિકલી ટોકિંગ અબાઉટ જનરલ ઇન્સ્યોરન્સ કંપનીઝ, આઈ થિંક આર એક્સપેક્ટેડ ટુ રિમેઇન સ્ટેબલ ફોર ધ બેટર પાર્ટ ઓફ ધીસ ફિનાન્શિયલ યર. અને આટલા માટે આઈ થિંક જે એક એક્ઝિસ્ટિંગ મોનોપોલી છે આ બધી સરકારી કંપનીઝની ઇન ટર્મ્સ ઓફ માર્કેટ શેર, આઈ થિંક જે નવા કંપનીઝ છે ICICI, જનરલ, લોમ્બાર્ડ, એક્સેટ્રા, I think they're trying to gain market share, but I think એક significant market share છે I think સરકારી કંપનીઝનો, I think that still continues to be maintained at higher levels. However, I think જે reinsurance rates ની મેં વાત કરી, I think that is expected to remain stable, જેનાથી I think significant earnings outbid looks a little bit difficult at this point of time. A lot of companies, specifically in the private space, I think જે crop insurance છે એમાં I think withdrawal કર્યું છે, અને I think જે બીજા segments of general insurance છે એમાં aggressively grow કરે છે. સ્પેસિફિકલી તમે જોશો મરીન, ફાયર હોય અને જનરલ ઇન્સ્યોરન્સ ઇઝ વેલ. તો મારી હિસાબે આઈ થિંક with rates expected to remain very stable for the better part of this financial year, કઈ સિગ્નિફિકન્ટ અર્નિંગ્સ આઉટ પરફોર્મન્સ નહીં આવે આ સેક્ટર માટે, અને therefore I think these stocks might remain extremely range bound for the better part of this financial year. ગુજરાત ફ્લોરો પર એક વખત નજર રાખીએ, અહીંયાથી ખાસ પરિણામોની અસર આવી છે. મયુરેશ, ટ્રેક કરો છો? Oh, absolutely.
અને મારી હિસાબે આઈ થિંક વન ઓફ ધ મોસ્ટ સ્ટેબલ કંપનીઝ કોવિડ કાળમાં પણ સ્પેસિફિકલી આફ્ટર ફર્સ્ટ વેવ ધેટ વી પ્રોબ્લી સો ઇન ટર્મ્સ ઓફ નંબર્સ ડિલિવરી. હવે જે એન્ડ એપ્લિકેશન છે યસ આઈ થિંક જે સ્પેશિયલી આઈ થિંક ફ્લોરિલેશન કેમિકલ્સના આઈ થિંક ઘણા બધા ડિવર્સ એપ્લિકેશન છે ફ્રોમ રિન્યુએબલ્સ ટુ અ લોટ ઓફ એપ્લિકેશન્સ વિધિન ધી ઇન્ડસ્ટ્રીઝ ધેટ યુઝ ઇટ. અને આટલા માટે આઈ થિંક જે એક્સપેક્ટેશન છે કે નવા એજ પ્રોડક્ટ્સ માટે જેટલું નવું કેપેક્સ કરશે ગુજરાત ફ્લોરો, I think incremental benefits as they start flowing in, both in terms of volumes, revenue growth, અને જે માર્જિન્સમાં બધી વસ્તુ ચાલશે, I think will be a significant addition in terms of the balance sheet itself. Balance sheet dynamics look extremely strong. Beaten down છે, I think તમે લાસ્ટ એક વર્ષની એક પરફોર્મન્સ જોતો સ્ટોક પ્રાઇસની તો ક્યાં ને ક્યાં અંડર પરફોર્મ કર્યું છે. બટ લુકિંગ એટ ફ્યુચર પ્રોસ્પેક્ટ્સ, જે એન્ડ એપ્લિકેશન કરી રહી છે કંપની, જે બેલેન્સ શીટ સ્ટ્રેન્થ છે, મારી હિસાબે આઈ થિંક જેના પાસે ડેફિનેટલી હોલ્ડ કરો. આઈ થિંક ધીસ કંપની કેન પ્રોબેબલી deliver significantly good returns if one has a 2 to 3 year pipeline. મયુરેશ, કુલર અને બાકી બધી જે પ્રોડક્ટ્સ છે તેના માટેની કંપની અમદાવાદ બેઝડ, અને માર્જિન પર્ટિક્યુલરલી તકલીફ પડી આ વખતે. સેલ્સ સાથે સ્ટોક આપણે જાણીએ છીએ તે બધું મહત્ત્વનું હોય છે, પણ પરિણામો વીક પોસ્ટ કર્યા છે કંપનીએ, અને સ્ટોક ડેફિનેટલી પનિશ પણ થઈ રહ્યો છે. અત્યારે 999 પર ઓપન થયો હતો અને ત્યાંથી 925ના ડેઝ લો બન્યા છે અહીંયાથી સિમ્ફની. એબ્સોલ્યુટલી. અને જે વેધર ચેન્જીસ છે લાસ્ટ 3 મહિનામાં, આઈ થિંક એક્સપેક્ટેશન હતી કે સ્ટાર્ટિંગમાં જે હીટ વેવ જોવા મળેલી પહેલા 2 અઠવાડિયામાં, એન્ડ ઓફ સ્ટાર્ટિંગ ઓફ માર્ચમાં, એવી રીતે લાગતો હતો કે આઈ થિંક ધીસ વિલ ટર્ન આઉટ ટુ બી ધ બિગેસ્ટ એન્ડ હોટેસ્ટ હીટ વેવ ઇન્ડિયામાં. પણ ક્યાં ના ક્યાં આઈ થિંક બીકોઝ ઓફ વેધર ચેન્જીસ ધ હીટ વેવ ઇઝ નોટ ધેટ ઇન્ટેન્સ. અર્બન ઇન્ડિયા હોય, સેમી અર્બન યા રૂરલ ઇન્ડિયા હોય, ઇનફેક્ટ લુક એટ લાસ્ટ 3 days, આઈ થિંક જે સ્નોફોલ પડી રહ્યો છે નોર્થર્ન પાર્ટ્સમાં, દિલ્હીમાં કદાચ આઈ થિંક ફેનની જરૂરત નથી. તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે સેલ્સની એક્સપેક્ટેશન હતી, જે ઇન્વેન્ટરી બિલ્ડઅપ થઈ છે સ્પેસિફિકલી આઈ થિંક લાસ્ટ ક્વાર્ટર માટે, આ ક્વાર્ટર માટે, આઈ થિંક ધીસ ક્વાર્ટર્સ નંબર્સ વિલ ઓલ્સો બી વેરી વેરી સોફ્ટ, વિચ ઇઝ સપોઝ ટુ બી ધ બેસ્ટ ક્વાર્ટર ફોર કુલિંગ પ્રોડક્ટ કંપનીઝ ઇન્ક્લુડિંગ સિમ્ફની, બ્લુ ડાર્ટ, વોલ્ટાસના તમે જોઈ લીધું. ત્યાં ના ક્યાં આઈ થિંક જે ઇન્વેન્ટરી હતી એક્ઝિસ્ટિંગ વિથ હાઈ કોસ્ટ, વિચ વોઝ હાઈ કોસ્ટ, આઈ થિંક દેટ ઓલ્સો હેડ અ હ્યુજ સે ઇન ટર્મ્સ ઓફ માર્જિન્સ. અને બીકોઝ ઓફ સબડ્યુડ ડિમાન્ડ ઓફ ઓલ ધીસ કન્ડિશન્સ, કદાચ દે કુડ નોટ pass through in terms of more volumes, and expectation જે હતી કે આઈ થિંક સિગ્નિફિકન્ટ લેવરેજ આવશે. તો મારી હિસાબે આઈ થિંક થોડું બેલેન્સ શીટ ડાયનેમિક્સમાં એક ડેન્ટ લાગ્યો છે લુકિંગ એટ ક્લાઇમેટિક કન્ડિશન્સ. અને જે ઓવરસીઝ ઓપરેશન્સ પણ છે સિમ્ફનીના, ઇટ્સ ટેકિંગ અ હિટ ઓન ધેટ ફ્રન્ટ એઝ વેલ. તો ક્યાં ને ક્યાં આઈ થિંક સોફ્ટ નંબર્સ છે. એન્ડ માય એક્સપેક્ટેશન ઇઝ ઓલ ધીસ કંપનીઝ જે કન્ઝ્યુમર ડ્યુરેબલ્સ છે વ્હાઇટ ગુડ્સ માટે, સ્પેસિફિકલી એર કન્ડિશનર અને એર કુલિંગ વાળી, Q1 માં again I think they will witness softness because of all these. 20-27 રૂપિયાવાળો સ્ટોક મયુરેશ 142-143 થાય અને પછી પણ બ્રેક ના લાગે, સ્વાભાવિક કન્સર્ન્સ, રેડ ફ્લેગ્સ બને છે અહીંયા. નો ક્લુ શું થાય છે યસ. આઈ થિંક ઇનફેક્ટ લિસ્ટિંગ પ્રાઇસ 19 રૂપિયા હતી, if I'm not mistaken, 19 or 20. Exactly. And I think the kind of move I think પાછલા દિવસમાં આવ્યું છે, I think I don't know what has changed. એવી રીતે લાગે છે કે I think બુલેટ ટ્રેન કાલથી જ ચાલવાની છે, અને RBI has already ridden that bullet train. હવે વેલ્યુએશનની થોડી મારે વાત કરવી છે અહીંયાથી મયુરેશ, કેમ કે જે એક થીમ થોડી પ્રેક્ટિકલ લાગી રહી છે તે એ કે સરકારી કંપનીઓ અને એમાં પણ વેલ્યુએશન. બાકી બધા રેલવે સ્ટોક્સ જે છે તેનું વેલ્યુએશન આપણે જાણીએ છીએ કે કઈ રીતે છે. IRCTCની મૂવ પણ કંઈક આવી જ હતી, પછી સ્પ્લિટ પણ થઈ ગયો સ્ટોક છે, જેને આપણે EPS ગ્રોથના હિસાબે આઈ થિંક ગણીએ. I think that cannot compound beyond a certain level. So if these companies are compounding or expected to compound beyond 50% over the next 2 to 3 years on a CAGR basis, kadaach I think this move in terms of stock prices might be validated. But if it is not the case, મારા હિસાબે I think clearly કઈ mismatch છે in terms of what the stock price is exhibiting અને જે માર્કેટ deliver કરશે in terms of earnings. જાવ તો થોડું નેગેટિવ સેન્ટિમેન્ટ બનાવી દીધું, એટલે આવી પરિસ્થિતિમાં થોડું સમજવાનું રહેશે ડાબરના પરિણામોને મયુરેશ. Absolutely, I think જે વોલ્યુમ ગ્રોથ હતી ડાબર માટે, I think it's bang in the middle of the range જે માર્કેટ એક્સપેક્ટ કરતી હતી. પણ જે માર્જિન્સ હતા I think tad below expectation. Obviously I think જે મેનેજમેન્ટ છે they are very very hopeful the margin should come back to a normalized range second quarter થી, કારણ કે જે ઇનપુટ કોસ્ટમાં ડિફ્લેશન જોવા મળ્યું છે that will clearly create a positive impact in terms of the new inventory that gets built up. ત્રીજી વસ્તુ I think in terms of demand itself coming back, expectation એ છે કે I think rural economy should start coming back slowly and steadily. We've already seen signs of that. પાછું fingers crossed કે El Nino નહીં થાય,
તો ક્યાં ને ક્યાં આઈ થિંક એક પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી આવશે. સેકન્ડ ક્વાર્ટર અને સેકન્ડ હાફથી વોલ્યુમ રિકવરી શુડ સ્ટાર્ટ ટેકિંગ પ્લેસ અને ક્યાં ને ક્યાં આઈ થિંક દેટ શુડ સ્ટાર્ટ રિફ્લેક્ટિંગ ઇન ટર્મ્સ ઓફ નંબર્સ એક્સપેક્ટેશન. પણ આ બધા ઇફ્સ એન્ડ બટ્સ છે. યુ નેવર નો હાઉ એલ નિનો વિલ પ્લે આઉટ. વોલ્યુમ રિકવરી સેકન્ડ ક્વાર્ટરથી આવશે થી થર્ડ ક્વાર્ટરથી, અને આટલા માટે આઈ થિંક નંબર્સ ડિસઅપોઇન્ટમેન્ટ ઇઝ સમથિંગ દેટ ઇઝ ગેટિંગ પ્લેડ આઉટ ડાબર સ્ટોક ઉપર. કેવી રીતે ક્વાર્ટર વનના નંબર્સ આવશે, આઈ થિંક દેટ વિલ પ્રોબેબલી લે સ્ટ્રેન્થ ઇન ટર્મ્સ ઓફ સમ એલિમેન્ટ ઓફ પ્રાઇસ રિકવરી સ્ટોક માટે. ત્યાર સુધી મારા હિસાબે આઈ થિંક ડાબર કદાચ અંડર પરફોર્મ કરશે એફએમસીજી ઇન્ડસ્ટ્રી. ટીવીએસ મોટર્સના પરિણામોને ક્વિકલી ડિસ્કસ કરી લઈએ. ટુ વ્હીલરમાં સારી સરપ્રાઇઝ મળી છે. હીરો મોટોકોર્પના પરિણામો પણ સારા આવ્યા છે. મયુરેશ, કઈ રીતે જુઓ છો? સિટી અર્બન ડિમાન્ડ વધી છે તેવું હીરો મોટોકોર્પે સ્ટેટમેન્ટમાં કહ્યું છે. Absolutely, and urban demand is held out very, very well. તો મારી હિસાબે I think looking at numbers, obviously I think જે spread છે, obviously I think rural economy પાછું કેવી રીતે પરફોર્મ કરશે એમાં I think ફર્સ્ટ હાફની વોલ્યુમ ગ્રોથ ઘણી બધી ટુ વ્હીલર કંપનીઝને I think ઇમ્પેક્ટ કરશે. પણ ટીવીએસના નંબર્સ એક્સેપ્શનલ હતા. મારા હિસાબે I think જે વોલ્યુમ ગ્રોથ હતી I think that was more or less known to the market. પણ જે માર્જિનની એક પેડિગ્રી છે અને એક ટ્રેજેક્ટરી છે, I think that is expected to continue at this pace. જે EVમાં કેપેક્સ છે, જે એક્સપેક્ટેશન છે ઇન ટર્મ્સ ઓફ રોલ આઉટ ઓફ EV પ્રોડક્ટ્સ એઝ વેલ, અને જેટલી ડિમાન્ડ છે, જે નોન સાઉથ ડિસ્ટ્રીબ્યુશન ડીલરશિપ નેટવર્ક વધી રહ્યું છે, અને સ્પેસિફિકલી જે ગેપ ફિલઅપ કરશે ટીવીએસ બિટવીન ધ 250 and 400 cc રેન્જ વિથ ન્યૂ પ્રોડક્ટ્સ એન્ડ પ્લેટફોર્મ્સ કમિંગ થ્રુ, ત્યાં ને ક્યાં આ બધા ફેક્ટર્સ આઈ થિંક અર્નિંગ્સને સપોર્ટ કરશે. આઈ થિંક ઓવર ધ પાસ્ટ ફ્યુ months and quarters, I think I've always maintained the two-wheeler space માં TVS motor just have a look at it. આજે પણ એ જ કહું છું. I think જેના પાસે છે please continue holding. Numbers will continue to remain extremely strong and steady counter. સમય વિશે રજા લેવાનું આપના ડિસ્ક્લોઝર્સ. જે પણ સ્ટોક્સની આપણે ચર્ચા કરી, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી, but આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ પાસે હોલ્ડિંગ હોઈ શકશે. પ્લીઝ કન્સલ્ટ અ ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ઇન્વેસ્ટિંગ.